હા બેટા સગુણા, આજ તારા લીલુડા માંડવા હેઠે બેટા, હા બેટા, આજ તારે જે વાતની ખોટ રહી ગઈ બેટા, આજ તારી માને આ દિલ ખોલી બેટા વાત કરી દે બેટા. હા સગુણા, હા દીકરા, વાત કરી દે બેટા. અરે માતાજી, કાલ હવારે સૂર્યનારાયણ ઉગશે માતાજી, અને અમે અમારા સાસરિયામાં જાશું માતાજી, અને ત્યાં અમારી દેરાણી જેઠાણી મને પૂછશે માતાજી કે સગુણા બા તમારે ભાઈ કેટલા છે, તો એને અમે શું જવાબ આપીશું માતા? હા બેટા, એ પણ હું જાણું છું મારા બા. ભગવાન પર ભરોસો રાખજો બેટા સગુણા. અરે માતા, હવારે સાસરિયામાં પગ મૂકતાની સાથે મારી દેરાણી જેઠાણી આજ બધાય નહીં મામેરા આવશે માતા, પણ મારું મામેરું લઈને કોણ આવશે માતા? આવા મનને ઓછા ન લગાડો બેટા. હા બેટા, લીલી હોય જોને લીમડી, હરે રે એની શીતર વરણી હોય જોને શાય, પણ જેના એ વીરા નાનપણમાં માવતર મરે, હરે રે એને ચારે દિશાના વાયરા જોને વાય. આજ દીકરી કહું ને માતા તમે સાંભળો રે. હા બેટા, હું આને કરું મારા દિલડાની વાત માતા મારા, લીલા રે તોરણ નો માતા મારો માંડવો રે. હા બેટા, અરે બેટા, એ આજે માતો સરે કહો ને દીકરી સાંભળો રે. હા બેટા, એ તને સાસ સીતા સતી અખંડ સૌભાગવતી. આવા રુદન ન કરો બરાબર. એ માના ખોળા સમૂયાંગણું તે મૂક્યું. આ બેટા, એ બાપ કેરા સમો બારણા તે મૂક્યા. આ બેટા, એ તો પાર કાગર થકી અખંડ શોભા
ભાગવતી. આ બેટા હંમેશા દીકરી પારકી જ હોય છે મારા બાળ. અરે માતાજી આવા કપરા વેણ ના બોલશો માતાજી. એ તને સાસવે પાર્વતી અખંડ સૌભાગવતી. સાસુ નણંદલ મીણલા બોલશે બેટા. આ બેટા સાસરિયામાં સાસુ નણંદ મેળા બોલશે મારા બાળ. સહન કરજો દીકરા મારા તમે. આ બેટા મેળા સહન કરજો મારા બાળ. કારણ કે હે તારે નથી રે માડીનો જાયો વીર અખંડ સૌભાગવતી. આ બેટા તારે નથી માડીનો જાયો વીર એટલે મેણાસ કહે છે દેવા. તને સાસવે સીતા સતી અખંડ સૌભાગવતી. એ ભગવાન ભરોસે ભળાવી દીધી. આ બેટા આજ તને ભગવાન ભરોસે ભળાવશું મારા બાળ. એ વિશ્વાસ કરીને વળાવી દીધી. આ બેટા આજ તને પઢિયાર કુળમાં વિશ્વાસ કરીને વળાવીશું મારા બાળ. એ તારો સાસો સગોરે પતિ અખંડ સૌભાગવતી. આ બેટા હંમેશા પતિની સેવા કરજો મારા બાળ. આદસ પીપળો આદસ દાદાના ખેતર. વળાવે જો દીકરી ડાયા થઈ રે જો. અરે બેટા આવા રુદ્ર ન કરો મારા બા. તમારા પિતાજીને મળી અને હરખેથી સાસરે સીધાઓ બેટા, સાસરે સીધાઓ. દીકરા આટલું બધું રુદન શું કામ કરસ મારા બાર? દીકરી તો કોઈ રાજાની હોય કે રંકની સાસુ જેનું સાચું હોય છે હો સગુણા. અમે તમારી વેદના જાણી હો સગુણા કે વેરીડા હતા એને વેવાય માનીને બેહી ગયા છે. દુખડા દેવામાં કાંઈ ઓછું નહીં રેવા દે હો લાડકી. પણ એ મારા કાળજાના કટકા તમામે તમામ દુઃખને સહન કરી જાજે હો સગુણા. પણ પોકરણ ગઢહામું કોઈ દિવસ મીઠ માંડીને જો જોતી હો લાડકી. એટલું નહીં બેટા, પણ એક વાતનો હરમેશની માટે ખ્યાલ રાખજે હો સગુણા કે દીકરા તમારે માળીનો જાયો વીર નથી હો સગુણા.
કદાચ સાસર વેલની અંદર સાસુ ને નણંદ મેણો બોલશે ન ભાઈ કહીને બોલાવશે હો લાડકી, પણ દીકરા મેણાના માર સહન કરી જાજે સગુણા, કોઈ દિવસ અવડા પગલા ના ભરી જાતી હો લાડકી. અરે બાપુ, હા દીકરા, એક દીકરીનો પિતા પછીનો શીતળ સાયો એનો પાય હોય છે બાપુ. નહીં, નહીં દીકરા, આવું રુદન ન કરાય સગુણા, આવા શબ્દ ના બોલાય દીકરા. પણ મારે તો માણી છાયો વીર નથી જાણું છું પિતાજી. દીકરા, તમારી વેદના અમે જાણી છીએ હો સગુણા, કે મારી નો જાયો વીર ન હોય બેન ઉપર કેવું વીતતું હોય અમારા મનડા જાણે છે સગુણા. દીકરા, એવા તે કયા જન્મના પાપ થઈ ગયા હશે કે દ્વારકાને નાથે અમને એક પણ દીકરો નો દીધો સગુણા. મારી લાડકી, આવું રુદન ન કરાય સગુણા, આવું રુદન ન કરાય દીકરા. અરે પિતાજી, હા દીકરા, જ્યારે જ્યારે બળોના દિવસો આવતા હોય છે ને બાપુ, ત્યારે ત્યારે મારી બેનપણીઓ પોતપોતાના ભાઈને રાખડી બાંધવા જાતી હોય છે બાપુ. હા લાડકી, પણ મારે તો ચૌતલનો હોમનાર ભાઈ નથી બાપુ. રાખડી કોને બાંધવા જાય પિતાજી? નહીં દીકરા, આવા શબ્દ શું લેવાન બોલસ દીકરા? આ તારા બાપને રડાવો છે સગુણા. દીકરા, બાળપણથી અવળી ઉછળીને મોટી કરીને પલવારમાં વેરીડાને સોંપી દીધી. આ તારા બાપના રુદિયા ઉપર કેવું વીતતું હશે એ મારા મનડા જાણે છે દીકરા. એ લાડકી, તમારી વિદાયો અમને પણ બહુ દોયલી લાગે છે ઓ સગુણા, પણ દીકરી તો રાજાની હોય કે રંકની, હારું જેનું હાચું ઘર હોય છે ઓ સગુણા. માટે દીકરા, આજ સાસરીએ જાવું છે, જતા જતા તારા બાપની વેદના સાંભળતી જા સગુણા, સાંભળતી જા દીકરા. અરે બેના રે, એ આજ સાસરીએ જાતા બેની પાપણ નો ભીંજાય, એ દીકરા આસુડા નો લાય, આ દીકરી તો પારકી થાપણ કેવાય. દીકરીને ગાય લાડલી દોરે ન્યા જાય, દીકરી તો પારકી થાપણ કેવાય. એ મારા કાળજાના ગટકા, મારા હૈયાના હાર, દીકરીને ગાય એક સમાન છે હો સગુણા. જ્યાં દોરીને લઈ જાય ત્યાં વાહે વાહે હાલી આવે. માટે આવા રુદન ન કર દીકરા, રેવા દે સગુણા, રેવા દે મારા બાળ. રમતી તી બેટા જે ઘરમાં તું ભીતે ભીતું રાણ છે, એ લાડકી ભીતે ભીતું રાણ છે. સગુણા, બાળપણથી ઉછેરીને અવળી મોટી કરીને આજે એ ઘરની ભીતે ભીતું રડવાની છે હો લાડકી, ઘરની ભીતે ભીતું રડવાની છે દીકરા. હા, રમતી તી બેટા જે ઘરમાં તું ભીતે ભીતું રાણ છે, એ લાડકી ભીતે ભીતું રાણ છે. બેના રે, એ તારી મેણી ના ફૂલડા, તારી મેણી ના ફૂલડા કોઈ દી નો કરમાય, એ દીકરા કોઈ દી ના કરમાય.
હવે જ્યારે લાડકી જા મારી ડાય દીકરી ખા તારું સાસરિયું સોનલાનું થાય એ લાડકી સાસરિયું સોનલાનું થાય રે દીકરા સાસરું તમારું સોનલા સરીખું છે હો સગુણા માટે હસતા મુખે વેરડામાં બેસી જાઓ દીકરા જાઓ દીકરા હસતા મુખે વેરડામાં બેસી જાઓ અરે પિતાજી હા સગુણા હું જાણું છું બાપુ કે 20 વર્ષોના વેર્યું આરે મને વળાવી છે બાપુ હા દીકરા પણ આજે સાસરિયામાં મારી દેરાણી જેઠાણી મારી સાસો મને દુખડા દેવામાં પાર નહીં આવે બાપુ હા લાડકી પણ જો દુખડા પડશે ને બાપુ હા તો સગુણા કોઈ ખૂણામાં જઈને બે હાવડા પાડી લેશું બાપુ પણ તમારી પાઘડીને કોઈ દી કલંક નહીં લાગવા દો ધન્ય હો મારી લાડકી જાજી ખમાયું સગુણા જાજી ખમાયું દીકરા જાઓ દીકરા હસતા મુખે વેરડામાં બેસી જાઓ સગુણા હસતા મુખે વેરડામાં બેસી જાઓ એ આજ કાળજાનો આ કટકો મારો એ આજ હાથથી છૂટી ગયો યારે રે કાળજા કેરો કટકો મારો એ આજ હાથથી છૂટી ગયો મમતા રૂવે જેમ વેરુમાં મમતા રૂવે જેમ વેરુમાં વીરડો ઘૂટી ગયો અરે રે કાળજાનો આ કટકો મારો એ આજ હાથથી છૂટી ગયો હા રાજા અજમલ હાથ દીકરી વળાવતા એટલા બધા રુદન શા માટે? અરે રાજા પટિયાર આ દુનિયાની અંદર એવો તો કયો બાપ હશે કે જેની દીકરી સાસરે જાતી હોય ને બાપની આંખની અંદર આંસુડાની ધાર ના હોય રાજા પટિયાર અરે હા રાજવી અજમલ આ વાતની તો મને પણ જાણ છે. અરે હા રાજા અજમલ આજ તમારે દીકરા કેટલા અને દીકરીઓ કેટલી એની મને વાત કરો. રાજા પટિયાર જો દીકરા દીકરીની વાત કરતા હો તો લાસા લક્ષ્મીને સગુણા મારે 3 કુંવરી છે એક પણ સંતાન નથી હો રાજવી. ખબસ રાજા અજમલ જો મને આ વાતની પેલા જાણ હોત તો કુંવર પ્રતાપની જાણ પોકરણ ગઢના પાદર કદાપી ભૂલી ન પડ્યો હોત. રાજા નહીં નહીં રાજા પટિયાર આજ વેરી માંથી વેવાય બહેના હવે વેરજની વાતો ન કરવાની હોય વેરી માંથી વેવાય બહેના તો સાલો એક થાળીમાં ભોજન મીઠા કરીએ રાજવી. હા રાજા અજમલ હજી તમને ખબર નહીં હોય કે આ પડિયારોને કેવા આખરા નિયમ છે. આજ હું કહું અને તમે સાંભળો. કહો ને પટિયાર વેવાય. એ યહાં જે પડિયાર એ કહું ને અજમલ સાંભળો રે. હા રાજવી. કરી દઉં મારા દિલડાની હાથ પડિયાર એ કહું ને અજમલ સાંભળો રે. કહો રાજા પટિયાર શું કહેવાનું માંગી રહ્યા છો? આજે વાંજિયા નાગર નો પડિયાર જમાતા રે નથી. પાણી કરે છે યદરા હાથ વાંજિયા નાગર નો પડિયાર જમાતા રે નથી. એ રાજવી તો દીકરીનો બાપ હોવા છતાં કેમ કરી વાંચ્યો કેવા? આજે હીરા રે હે મડલે યદમલ તારે કા દેયો રે. સાચી વાત છે રાજન. નથી તારે ગાદી નો રખેવા હારે રે એ કેવાથી અજમલ વાંજિયા કહેવાય. અને બસ કરો આવો મેળા સહન ન થાય. આજે સવારે લાખના રે અજમલ તાર કોડેલા બાયડા. હા પટિયાર વેવાય.
તારે ઘોડે લાનો ખેલના હાર ઈર હે કેવાથી અજમલ વાંધિયા કહેવાય. અરે બેન, હવે બહુ બોલી ચૂક્યા. આજે પોકરણ ગઢમાં સતે તારે મિનળ દેવ કહેવાય. હા પટિયાર વેવાય. નથી એને ખોળાનું ખોંદના આહાર ઈર એ કેવાથી અજમલ વાંધિયા કહેવાય. એ રાજન, આવા મેળા સહન નથી થતા રાજવી. આજે દીકરીઓ એ દીદે રે વેર તાર નયા રે વડે. બસ કરો રાજન. લય લેને હાથમાં હોતિયા આહાર દીકરીઓ એ દીદે રે વેર તાર નયા રે વડે. એ ખમોશ રજત બોલ. રાજવી, આવા શબ્દ ના બોલાય રાજન. બોલ. જ્યાં સુધી તારે સતીના પરણે પુત્રનો પારણો ન બંધાય ત્યાં સુધી પિંગલગઢના પાદરમાં ભોગ પણ નહીં મેલતો. તંગ તારા ધરતી વખતે સુધા કરતા આ રાજા પડિયારને વાર નહીં લાગે. હું જાઉં છું. જય માં ભવાની. એ રાજા પટિયાર, જતા ક્યાં? આ તો દીકરીનો બાપ છે એટલે લાચાર થઈને ઊભો છો. નકર હું પણ એક રજપૂતનું સંતાન છું. અને રહી વાત તમારા પિંગલમાં પગ મેળવાની, તો જ્યાં સુધી મારી સતીને ખોળે પુત્ર તરીકે બારણા નહીં બંધાઈને ત્યાં સુધી પિંગલ તો દૂર છે, પણ પિંગલના પાણી અગ્રાજ હોય છે રાજવી. રાજા અજમલ સિંહ નો કરું શિકાર, વાઘ ન કરું વેપાર. સિંહ નો કરું શિકાર, વાઘ ન કરું વેપાર. ઉડતા પંખી પાડું, પઢિયાર મારું નામ. હા રાજા અજમલ, તારે વેર લેવું હોય તો આવજે પિંગલગઢના પાદરમાં. જય માં ભવાની. રાણી, હસન, આપના કહેવા પ્રમાણે બેન સગુણાને વાજતે ગાતે લગ્ન કરી દીધા રાણી. પણ સતી રાણી, આજ સુધી તો મારી ભોળી રીતના મેણા સહન કર્યા, પણ આજ જતા જતા પઢિયાર વેવાય પણ મેણું બોલી ગયા. હસન, એટલું નહીં રાણી, હવે મારા ઘરના અનપાણી લેવાય કોઈ તૈયાર નથી હો રાણી. તો હવે વાંચ્યાના મેણા સહન નથી થતા રાણી. આ કાયાનું કલ્યાણ કરવું છે તો મને હવે હસતા મુખે વનડે જવાની રજા આપો. અરે સ્વામીનાથ, એમ તો હું તમને વનમાં નહીં જવા દઉં. ના રાણી, હટડા ના કરો. વનમાં હું જરૂર જવાનો છું. અરે સ્વામી, હઠી લાઠ મેલી જો રાજન કે વનમાં હું નહીં જવા દઉં. છબીલી રાણી છોડી દેને તારા હાથ મનમાં ઉરે જવાનો જરૂર. વન ના રાણી, આવા હટડા ના કરો. કે વનમાં તડકા લાગે બો, કે વનમાં હું નહીં જવા દઉં. ભલે ને લાગે તાપ તડકા બો, વનમાં ઉરે જવાનો જરૂર. વાઠ મેલી જો રાજન કે વનમાં હું નહીં જવા દઉં. છબીલી રાણી છોડી દેને તારા હાથ વનમાં ઉરે જવાનો જરૂર. કે ના વનમાં રાણી, આવા હાથ ના કરો.
ભૂખ લાગે બો કે વનમાં હું નહીં જવા દઉં. ભલે ને લાગે ભૂખ મુજને બો વનમાં ઉરે જવાનો જરૂર. એ વનમાં વાઘવરું ની લાગે બી કે વનમાં હું નહીં જવા દઉં. ભલે ને લાગે વાઘવરુની મને બી કવનમાં ઉરે જવાનો જરૂર. અઠી લાઠ મેલી જો રાજન કે વનમાં હું નહીં જવા દઉં. છબીલી રાણી છોડી દેને તારા જવનમાં ઉરે જવાનો જરૂર. કે વનમાં ઉરે જવાનો. અરે સ્વામિનાથ, હા રાણી, ખૂબ કહ્યું પણ માન્યા નહીં. આપણે જવું હોય તો મારે કોઈ હવે ના નથી, પણ આપણી કોઈ નિશાની મને આપતા જાઓ. ભલે સતી રાણી. એ માથા નામ ગટ રાણી તમને સોંપું. એ સોંપું મારા હૈડા કેરો જરિય જમારે રાણી તમને સોંપું. એ કોઈને વાજ્યા ના રાખો મારા નાથ. એ રૂવે રે લાલા મારી આંખલડી. પ્રભુ મને દેને એક મીણાનો રે ભાગનાર. એ રૂવે રે લાલા મારી આંખલડી. એ આજે આવો મેળાનો એ મારે નો યજમાન હાલિયો રે. જાવા લાગો દ્વારિકા મોજાન મેળાનો એ મારે નો